કરવાનું ચાલુ કરું છું. Hello students, welcome to the subjective introduction session of the subject Business Organization and Management for semester 1. As we had discussed in the last session about the few core and compulsory subjects, we are going to deal almost 5 important compulsory subjects in this particular SEM. There are few more optional subjects that we had already seen in the previous video lectures. જે લોકોએ લાસ્ટ વિડીયો લેક્ચર ના જોયું હોય એ લોકો પ્લીઝ ગો થ્રુ ધ વિડીયો લેક્ચર, કારણ કે એ જોયું હશે તો જ તમને એક્ઝેક્ટ આઈડિયા આવશે કે કયા સબ્જેક્ટનું તમે વિડીયો સેશન અત્યારે એટેન્ડ કરી રહ્યા છો. રાઈટ? Now, before going to the subjective matter, I would like to remind you and inform you again about the format of BCOM semester 1. Let us once again try to understand the subject format of semester 1. In semester 1, you will have around 8 subjects to be studied. These 8 subjects you will be studying in semester 1 also and in semester 2 also. That means તમે 8 જુદા જુદા સબ્જેક્ટ્સ છે એ આ સેમિસ્ટર દરમિયાન પણ ભણશો અને આ જ 8 સબ્જેક્ટ્સ છે એ તમે સેકન્ડ પાર્ટ તરીકે સેકન્ડ સેમિસ્ટરમાં પણ ભણશો. And these subjects are divided into different categories. These categories will be able to see it in the next slides to come. Now, students, as I told you, you have 8 subjects in all, and in this first and second SEM, what are the different categories of subject? એની વાત આપણે ઓલરેડી યુટ્યુબ સેશનમાં થઈ ગઈ છે. હું ફરીથી આ સેશનની અંદર આ વસ્તુ એટલા માટે લઉં છું કે બિફોર ગોઈંગ ટુ ધ BOM એઝ અ સબ્જેક્ટ, BOM મીન્સ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન એન્ડ મેનેજમેન્ટ, જેને આપણે શોર્ટમાં BOM કહેતા હોઈએ છીએ, એ સબ્જેક્ટનું આપણે ફોકસ કરીએ અથવા એ સબ્જેક્ટની મેટર ઉપર ફોકસ કરીએ એ પહેલાં આઈ વોન્ટ કે તમે લોકો ફરીથી એક વખત તમારા સબ્જેક્ટ રિલેટેડ જે પણ ક્વેરી હોય કે જે પણ તમારા મગજમાં ક્વેશ્ચન્સ હોય એના માટે એકદમ ક્લિયર થઈ જાઓ. તમારે 8 સબ્જેક્ટ્સ ભણવાના છે. એ 8 સબ્જેક્ટ્સને આ 4 હેડ્સ નીચે આપણે ડિવાઈડ કરેલા છે. 1 ઇઝ કોર કમ્પલસરી સબ્જેક્ટ, નંબર 2 ઇઝ DSE 1, રાઈટ, નંબર 3 ઇઝ DSE 2 એન્ડ નંબર 4 ઇઝ ઇલેક્ટિવ સબ્જેક્ટ્સ. દેટ મીન્સ આપણે આટલા સબ્જેક્ટ્સ ભણવાના છીએ. ઓલરાઈટ? નાવ come to first category, that is core or compulsory subjects. In this compulsory subjects, you are going to study English language 1, principles of microeconomics, financial accounting, business organization and management 1, company law 1, and like these we are going to study 5 different subjects, right? And these subjects, because they are compulsory in nature, that means આ 5 સબ્જેક્ટ એવા છે જે કમ્પલસરી છે. આમાં આપણને કોઈ જ ઓપ્શન અવેલેબલ નથી. આ સબ્જેક્ટ્સને આપણે આ જ કેટેગરીમાં, કોર કેટેગરીમાં 5 સબ્જેક્ટ છે, જુદી જુદી પ્રકારના જુદા જુદા એરિયાઝ કવર કરતા સબ્જેક્ટ છે, એને વી આર ગોઈંગ ટુ સ્ટડી. ઓલરાઈટ? સો ઇન દેટ કેસ ધીઝ આર ધ 5 compulsory subjects. Let us go to the next category, that is DSE 1, which we call it discipline specific elective. In this category તમારી પાસે 2 ઓપ્શન્સ છે. એ 2 ઓપ્શન્સમાંથી તમારે કોઈ પણ એક સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે. That means if you can see on the slide, it is personal selling and salesmanship 1, જે theoretical subject છે, or એના ઓરમાં છે business mathematics 1, that is calculative subject.
પર્સનલ સેલિંગ એન્ડ સેલ્સમેનશિપને આપણે PSS તરીકે ઓળખીએ છીએ, જે પ્યોરલી થિયરી સબ્જેક્ટ છે, જેની અંદર લગભગ તમે જો ક્યાંય સેક્રેટરિયલ પ્રેક્ટિસ જેવો સબ્જેક્ટ કદાચ ક્યાંક ભણ્યા હો, કે તમે માર્કેટિંગ જેવો સબ્જેક્ટનો તમને આઈડિયા હોય, તો શું પ્રોડક્ટ છે, પ્રોડક્ટને વેચવાવાળો વ્યક્તિ છે એને પર્સનલ સેલ્સમેન કહેવાય, રાઈટ. એની પાસે એક આવડત હોવી જોઈએ, એક કળા હોવી જોઈએ, સેલ્સમેનશિપ હોવી જોઈએ, દેન એન્ડ દેન હી કેન સેલ ધ પ્રોડક્ટ્સ. તો સેલ્સમેનની પોતાની શું વિશેષતાઓ હોય છે, વગેરે વગેરે you are going to study in this particular subject. So this subject is descriptive in nature અને થિયરી વર્ણનાત્મક સબ્જેક્ટ છે, રાઈટ. સો યુ હેવ ટુ બી કેરફુલ ઇન સિલેક્શન. અને બીજો એના ઓરમાં જે સબ્જેક્ટ છે એ બિઝનેસ મેથેમેટિક્સ છે, જે નામથી જ ખબર પડી જાય છે કે ઇટ ઇઝ અ કેલ્ક્યુલેટિવ સબ્જેક્ટ, રાઈટ. We move on to the next category, that is known as DSC 2. DSC 2 is discipline specific elective and category is number 2. હવે આ થર્ડ સબ્જેક્ટની અંદર તમારે બે ચોઇસ છે. યા તો તમે એન્ટરપ્રેન્યોરશિપ લઈ શકો છો, જે થિયરેટિકલ અથવા તો વર્ણનાત્મક સબ્જેક્ટ છે, ઓર એના ઓરમાં છે એ કમ્પ્યુટર એપ્લિકેશન ઇન બિઝનેસ છે, જે નામથી જ ખબર પડે છે કે કમ્પ્યુટર રિલેટેડ સબ્જેક્ટ છે અને એક બેઝિક આઈટીનો કન્સેપ્ટ છે જે એ સમજાવતો સબ્જેક્ટ છે, રાઈટ. એન્ટરપ્રેન્યોરશિપ એવો સબ્જેક્ટ છે કે જેની અંદર તમે એન્ટરપ્રેન્યોરશિપ, દેટ મીન્સ બિઝનેસમેન કોણ છે, બિઝનેસમેન જે કરે છે બિઝનેસ, એને એન્ટરપ્રેન્યોરશિપ કહેવાય. એની અંદર કઈ લાક્ષણિકતાઓ હોવી જોઈએ, એન્ટરપ્રેન્યોર કેવી રીતે બનાય, વગેરે વગેરે. ટૂંકમાં એવા બધા ટોપિક્સ છે જે લગભગ થિયરી બેઝડ છે અને એ બિઝનેસ અને બિઝનેસમેન રિલેટેડ આખી થિયરી સબ્જેક્ટ છે. So in that case, you have again the option કે યા તો તમે theoretical subject લ્યો છો, or you can even opt for computer application, that is known as the subject which is related to basic information about IT, right. So here we have completed 3 categories, mind you. First is compulsory, જેની અંદર 5 compulsory subjects તો ભણવાના જ છે. સેકન્ડ વોઝ DSC 1, જેમાં તમારે PSS મેથ્સમાંથી એક સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે. અને થર્ડ કેટેગરી છે એ એન્ટરપ્રેન્યોરશિપ ઓર કમ્પ્યુટર એપ્લિકેશન ઇન બિઝનેસ છે. આમાંથી તમારે એક સબ્જેક્ટ છે, એક વર્ણનાત્મક છે અને એક કેવો છે, કમ્પ્યુટર બેઝ સબ્જેક્ટ છે, એ તમારે ભણવાનો રહેશે, રાઈટ. The next and the last one that in the category that comes up is elective subject. આ સબ્જેક્ટનું સિલેક્શન બહુ જ અગત્યનું છે. આમાં તમને 3 ઓપ્શન્સ આપેલા છે. અકાઉન્ટિંગ 1, કેલ્ક્યુલેટિવ નેચરલી, બિઝનેસ મેનેજમેન્ટ 1, થિયોરેટિકલ સબ્જેક્ટ છે, ઓર ઇટ ઇઝ કમ્પ્યુટર સાયન્સ, દેટ ઇઝ કમ્પ્યુટર રિલેટેડ સબ્જેક્ટ. હવે ઇલેક્ટિવ સબ્જેક્ટ્સ જ્યારે તમે સિલેક્ટ કરો છો ત્યારે તમારા 3 સબ્જેક્ટમાંથી તમારે કોઈ પણ એક જ સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે. પણ આ સબ્જેક્ટની ખાસિયત એ છે, ધ ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ નોટ અબાઉટ ધીસ સબ્જેક્ટ ઇઝ દેટ when you are selecting this subject, it is like whatever you will be getting throughout the 6 SEM, that means તમારે 6 સેમિસ્ટર માટે આ સબ્જેક્ટ એઝ ઇટ ઇઝ રહેશે. આમાં તમે એક સેમમાં કદાચ ઇલેક્ટિવ અકાઉન્ટ્સ લીધું, બીજા સેમમાં બિઝનેસ મેનેજમેન્ટ લીધું, ત્રીજા સેમમાં કમ્પ્યુટર સાયન્સ લીધું, એવું શક્ય થશે નહીં, રાઈટ. વોટ એવર યુ સિલેક્ટ ફોર ધ ફર્સ્ટ સેમ, that will continue till 6th SEM. So when you make a selection for this particular subject, you have to be very very careful. I repeat કે અહીંયા ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમને 3 સબ્જેક્ટમાંથી એક સબ્જેક્ટનું સિલેક્શન કરવાનું છે, દેટ ઇઝ ફાઇન. પણ તમારે એ સબ્જેક્ટ એવો ચૂઝ કરવાનો છે કે જે તમારે 6 સેમ આ સબ્જેક્ટ તો આવશે જ એવી ગણતરી સાથે તમારે સિલેક્ટ કરવાનો છે, રાઈટ. વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ અગેન હિયર ઇઝ કે અહીંયા તમને 3 એવી કેવી ચોઇસ મળે છે, જેમાં એક કેલ્ક્યુલેટિવ છે, એક સબ્જેક્ટ છે એ થિયરી બેઝડ સબ્જેક્ટ છે, રાઈટ. અને ત્રીજો જે સબ્જેક્ટ છે એ કમ્પ્યુટર સાયન્સનો સબ્જેક્ટ છે, જે રિલેટેડ ટુ નેચરલી કમ્પ્યુટર અને ડિફરન્ટ લેંગ્વેજીસ છે અને પ્રોગ્રામિંગનો છે. તો આ 3માંથી તમે જે પણ સિલેક્ટ કરો છો, દેટ વિલ રિમેઇન ધ સેમ ફોર ધ નેક્સ્ટ 3 years or 6 SEM. Once you select there, you cannot make any changes
So you need to select it very carefully. Mind my words, આમાંથી તમે આગલા જે સબ્જેક્ટ છે 5 કમ્પલસરી કે DSC 1 DSC 2 એ ફક્ત એક સેમ અને બે સેમ પૂરતા એટલે એક વર્ષ પૂરતા જ આવે. પણ આ જે સબ્જેક્ટનું સિલેક્શન છે એ બહુ જ ધ્યાનપૂર્વક એટલા માટે કરવાનું છે કારણ કે વેન યુ મેક અ સિલેક્શન ઓન એની વન સબ્જેક્ટ દેટ વિલ લાસ્ટ ફોર ધ નેક્સ્ટ 5 સેમ. દેટ મીન્સ 6 સેમ સુધી તમારો એક આ કન્ટિન્યુઅસ સબ્જેક્ટ જ રહેશે. Right? So you have to be very, very careful. Moreover, at the end of the 3 years, you will hold the degree in a particular subject that you have selected from the above. That means તમે આ ત્રણેય સબ્જેક્ટમાંથી જે પણ એક સબ્જેક્ટ સિલેક્ટ કરો છો, જ્યારે તમે બીકોમની ડિગ્રી અથવા બીકોમ કોર્સ પૂરો કરો છો એટ ધ એન્ડ ઓફ ધ 3 years, ત્યારે તમારી હાથમાં જે ડિગ્રી આવે એમાં એવું લખેલું, એવું મેન્શન કરેલું હોય કે બીકોમ વિથ ઇલેક્ટિવ અકાઉન્ટ્સ or BCOM with elective business management, or it will be elective or BCOM in elective computer science. That means તમે જે આ સેમમાં કે આ સેમમાં તમે ઇલેક્ટિવ સબ્જેક્ટ જે સિલેક્ટ કરો છો that will last for the all the 6 સેમ. અને છઠ્ઠા સેમના અંતે તમારી જે ડિગ્રી અવોર્ડ થશે એમાં ખાસ મેન્શન કરેલું હશે કે તમે બીકોમ વિથ સો એન્ડ સો સબ્જેક્ટ કર્યું છે. સો ઇન દેટ સેન્સ ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સિલેક્શન દેટ યુ હેવ ટુ મેક. રાઇટ? I hope you are all almost clear about how to make the selection of this particular subjects. હું આગળ જતાં તમને આપણી જે MBMC એપ છે એની અંદર આઈ વિલ મેક ધ નોટિફિકેશન્સ, આઈ વિલ મેક ધ અનાઉન્સમેન્ટ રિલેટેડ ટુ તમારે આ સબ્જેક્ટનું કેવી રીતે, ક્યાં સુધીમાં, કઈ ડેટ સુધીમાં, કયા માધ્યમથી તમારે સિલેક્શન કરવાનું છે એ બધી જ માહિતી તમને આગળ જતાં આપવામાં આવશે. પણ એ ક્યારે શક્ય છે? જ્યારે યુ આર ક્લિયર વિથ ઓલ ધ સબ્જેક્ટ્સ દેટ યુ આર ગોઈંગ ટુ સ્ટડી. યુ શુડ હેવ એટલીસ્ટ ધ બેઝિક આઈડિયા સો દેટ ધ સિલેક્શન ઓન યોર પાર્ટ becomes easy. Now that you have learnt almost what are the subjects, right, I would take a quick roundup on the examination pattern. I hope semester 1 ના જેટલા સબ્જેક્ટ 8 સબ્જેક્ટ્સ છે એ આપણે ક્લિયર કરી લીધા છે. રાઈટ? સો એક્ઝામિનેશન પેટર્ન કઈ પ્રકારની છે that I like to mention and then I move to my own subject. Here the exam for each subject would be of 100 marks. આપણું બધા જ પેપર 8 પેપર છે એ 100 માર્ક્સના હશે. રાઈટ? એન્ડ ધીઝ 100 માર્ક્સ આર ડિવાઇડેડ ઇન્ટુ 2 પાર્ટ્સ. 2 કેટેગરીમાં ડિવાઈડ થાય છે. કેવી રીતે? તો કે 30 માર્ક્સ ઇન્ટરનલ્સ છે જેને આપણે ઇન્ટરનલ અસેસમેન્ટ કહેતા હોઈએ છીએ, અને 70 માર્ક્સનું એક્સટર્નલ અથવા તો યુનિવર્સિટી અસેસમેન્ટ છે જે યુનિવર્સિટી દ્વારા એક્ઝામ્સ કન્ડક્ટ કરવામાં આવે છે. એના આધારે એનું મૂલ્યાંકન, એનું ઇવેલ્યુએશન થાય છે. ઇન્ટરનલ અસેસમેન્ટ ઇઝ ડન થ્રુ કોલેજ અંડર ધ પ્રીડિફાઇન્ડ મોડ્યુલ. કેવી રીતે 30 માર્ક્સનું તમારું મોડ્યુલ હશે, કઈ રીતે ઇન્ટરનલ્સ લેવાશે એ વગેરે વગેરે આગળ જતાં બધું સમજાવી દેવામાં આવશે. પણ તમારે એટલું યાદ રાખવાનું છે કે 30 માર્ક છે અમને ઇન્ટરનલ્સ કોઈ પણ એક સબ્જેક્ટના મળશે, એમાંથી અમારે સ્કોર કરવાનો છે, અને 70 માર્ક્સ છે એ એક્સટર્નલ યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્ઝામ્સ કન્ડક્ટ કરતી હોય છે એટ ધ એન્ડ ઓફ ધ સેમ, એમાંથી તમારે સ્કોરિંગ કરવાનું રહેશે. નાઉ હાઉ મચ ધ નેક્સ્ટ ઇમિડિયેટ ક્વેશ્ચન કમ્સ અપ ઇઝ કે વોટ ઇઝ ધ પાસિંગ ક્રાઇટેરિયા. ઇન દેટ કેસ ઇન્ટરનલ અસેસમેન્ટ જે 30 માર્ક્સનું છે એમાંથી તમારે 12 માર્ક્સ લેવા જરૂરી છે. દેટ મીન્સ આઉટ ઓફ ધીસ 30 માર્ક્સ ફોર ઈચ સબ્જેક્ટ યુ નીડ ટુ એટલીસ્ટ સ્કોર 12 marks to pass in a particular subject. I repeat, 30માંથી 12 મિનિમમ માર્ક્સ લેવા જરૂરી છે તમારે જો ઇન્ટરનલ એક્ઝામ પાસ કરવી હોય તો. રાઈટ? અને એક્સટર્નલ ક્રાઇટેરિયા એવો છે કે 70 માર્ક્સનું જે યુનિવર્સિટી પેપર છે એમાં મિનિમમ તમારે 28 માર્ક લેવા જરૂરી છે. દેટ મીન્સ તમારું જે યુનિવર્સિટી પેપર દરેક સેમના અંતે આવે, જે એક્ઝામ્સ યુનિવર્સિટી કન્ડક્ટ કરે, એમાં મિનિમમ તમારે પાસ થવું છે કોઈ પણ સબ્જેક્ટમાં, દેન યુ નીડ ટુ સ્કોર એટલીસ્ટ 28 માર્ક્સ વિચ ઇઝ ધ મિનિમમ ક્રાઇટેરિયા. દેટ મીન્સ ઇન ઓલ તમારે એક સબ્જેક્ટ 100 માર્ક્સનો સબ્જેક્ટ ક્લિયર કરવા માટે તમારે કેટલા ગુણ મેળવવા જરૂરી છે? 40 માર્ક્સ. યુ નીડ ટુ સ્કોર 40. હાઉ?
12 internals plus 28 external. That comes to 40 marks of passing criteria for each subject. Now I hope you all are very clear as to what is the subject, the set of subjects that you are going to study, right? What will be the examination pattern, 30 plus 70? What is the minimum criteria? That means out of 30 internals you need to score 12 marks. Say as far as external exam is concerned, it is worth 70 marks, અને એમાંથી આપણે એટલીસ્ટ 28 માર્ક્સ સ્કોર કરીને ટોટલ 40 માર્ક્સનું સ્કોરિંગ થાય તો જ એ 100 માર્ક્સનું પેપર સ્કોર થાય છે અથવા તો તમારું ક્લિયર થાય છે. કદાચ કોઈ પણ સંજોગોમાં તમે પેપર ક્લિયર નથી કરતા તો વી કોલ ઇટ કે ATKT આવે છે. દેટ મીન્સ ધ ટર્મ ઇઝ ગ્રાન્ટેડ. તમે બીજા સેમમાં આવી જાઓ છો પણ તમારે જે સેમ ક્લિયર નથી થયું, જેમાં તમે ફેલ ડિક્લેર થયા છો, એની એક્ઝામ તમારે ફરીથી જે તે સમયે જે તે સ્કેડ્યુલ્સ આવતા હોય છે યુનિવર્સિટીના, એમાં તમારે આપી અને એ સબ્જેક્ટ ક્લિયર કરવાનો રહે. બટ વી વિશ કે મિનિમમમાં મિનિમમ કેટીઝ તમને આવે, એટીકેટીઝ તમને આવે. વાય સો? બિકોઝ દરેક બીકોમ એવો સબ્જેક્ટ છે કે જેની અંદર, અથવા એવો કોર્સ છે કે જેની અંદર તમે ઘણા બધા સબ્જેક્ટ્સ ભણતા હો છો. એક જ સેમમાં 8 સબ્જેક્ટ, બીજા સેમમાં 8 સબ્જેક્ટ્સ, ધ નેક્સ્ટ થર્ડ સેમની અંદર 7 સબ્જેક્ટ્સ છે, રાઈટ? દેન ફોર ફોર્થ સેમ અગેન 7 સબ્જેક્ટ્સ છે. ફિફ્થ સેમની અંદર તમારે 9 સબ્જેક્ટ્સ ભણવાના હોય છે, અથવા તો દેર આર 7 સબ્જેક્ટ્સ અગેન. તો દેટ મીન્સ તમે જેટલું તમારું કેટીઝનું બર્ડન વધે એટલે દરેક સેમની અંદર અથવા દરેક ઓડ ઇવન સેમની અંદર તમારું એટલું પ્રેશર ભણવાનું છે એ વધે છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે પહેલાં જ દિવસથી મહેનત કરી અને જે તે સબ્જેક્ટને ક્લિયર કરવા માટે પૂરેપૂરી આપણી એફર્ટ્સ મૂકીએ, સો દેટ વી ડોન્ટ હેવ એની ટર્મ ગ્રાન્ટ્સ રિક્વાયર્ડ ઓર એની કેટીઝ આર નોટ દેર એન્ડ વી કેન સ્કોર all the subjects with at least minimum 40 marks, so that we can easily be promoted to the next sem. એટલે આ તમારો ખાસ મેઇન તમારો ટાર્ગેટ હોવું જોઈએ કે મને એક પણ સેમમાં કેટી ના આવે, કારણ કે કેટી છે એ કદાચ આવે તો પણ તમને એ ક્લિયર કરવી પડે છે. ટર્મ ગ્રાન્ટ થાય, તમે બીજા સેમમાં પહોંચી જાઓ પણ તમારે પહેલા સેમમાં જેમાં ફેલ થયા હો, જેમાં તમારા સબ્જેક્ટ્સ ક્લિયર નથી, એની એક્ઝામ્સ રી-એક્ઝામ્સ અપિયર કરવી પડે, remedial આપવી પડે. That is why it is very important for you all to pay attention and to be very careful about clearing all the subjects properly. I hope at the end of this much of discussion તમારા મગજમાં કયા સબ્જેક્ટ્સ છે એ ક્લિયર થઈ ગયું હશે અને આપણી એક્ઝામિનેશન પેટર્ન કઈ પ્રકારની છે એ પણ ક્લિયર થઈ ગયું હોય અને આપણું પાસિંગ માર્કનો ક્રાઇટેરિયા છે એ પણ ઇટ ઇઝ ઓલમોસ્ટ ક્લિયર, રાઈટ? Now that I have taken up the generalized informative session that I wanted to add to this particular lecture, we will move on to the subjective introduction. Now, as I told you in the beginning, કે આપણો સબ્જેક્ટ છે એનું નામ છે બિઝનેસ ઓર્ગેનાઇઝેશન એન્ડ મેનેજમેન્ટ, અને આ સબ્જેક્ટ કેવો સબ્જેક્ટ છે, કઈ કેટેગરીમાં આવે તો કમ્પલસરી સબ્જેક્ટની કેટેગરીમાં બોમ જેવો સબ્જેક્ટ આવે છે. બોમ ઇઝ શોર્ટ ફોર્મ ઓફ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન એન્ડ મેનેજમેન્ટ. સો વેર એવર આઈ યુઝ બોમ, યુ ડોન્ટ નીડ ટુ વરી, ઇટ ઇઝ નોટ એની કાઇન્ડ ઓફ એક્સપ્લોઝિવ. એ કોઈ પણ પ્રકારનું વિસ્ફોટક કાંઈ જ નથી, પણ સબ્જેક્ટનું નામ છે એને આપણે શોર્ટ ફોર્મમાં બોમ કહેતા હોઈએ છીએ. ઓલરાઇટ, સો today I am going to introduce you to management. મેનેજમેન્ટ કોને કહેવાય, સંચાલન એટલે શું? Actually this subject or this term is not new to you, કારણ કે તમે ઓલરેડી અને ઓર્ગેનાઇઝેશન ઓફ કોમર્સ જેવા સબ્જેક્ટની અંદર I think 11th 12th સ્ટાન્ડર્ડમાં ઓલરેડી you have been through. So it's not altogether a new terminology for you. It will not be a new thing for you. But yes, definitely management subject as a subject તમને ઘણા બધા ડેપ્થમાં લઈ જશે, ઘણી બધી ગહનતા સાથે આપણે આ સબ્જેક્ટને ભણવાના છીએ. બટ ઇટ ઇઝ ગોઈંગ ટુ બી વેરી ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ ઇન દેટ સેન્સ કે આ મેનેજમેન્ટ એવો સબ્જેક્ટ છે એ ખાલી પુસ્તકીય જ્ઞાન નથી. ઇટ્સ નોટ અ બુકિશ નોલેજ. ઇન ફેક્ટ ઇફ યુ લર્ન મેનેજમેન્ટ ઇન ધ કરેક્ટ સેન્સ at the primary first and second sem, then I guarantee you that you will be able to use these fundamentals or principles of management in day to day life also. જેમ જેમ આપણે લેક્ચર્સ લેશું કે જેમ જેમ તમે કન્સેપ્ટને સમજતા જશો એમ એમ તમે રિલેટ કરી શકશો કે
આ જે સમજીએ છીએ અથવા જે આપણે શીખીએ છીએ એ વસ્તુને તો આપણે આપણા જીવનમાં, આપણી જીવનશૈલીમાં પણ બહુ સરસ રીતે વણી શકીએ એન્ડ વી કેન ગેટ ધ બેસ્ટ રિઝલ્ટ. એટલે આ ખાલી બુકિશ જ્ઞાન કે પુસ્તકીય જ્ઞાન નથી. ઇટ ઇઝ રિયલી ગોઈંગ ટુ બી વેરી practically helpful to you all, right? So it is very interesting subject to study. All right, now let me just clear the points that I have mentioned in the slides here. As the name tells us, the subject revolves around the fundamentals of management and how it is applicable in business organization. કોઈ પણ પ્રકારનું બિઝનેસ ઓર્ગેનાઇઝેશન હોય, કોઈ પણ પ્રકારનો સામાન્ય એવો વ્યાપાર હોય કે મોટું મલ્ટીનેશનલ કંપની ચાલતી હોય, મેનેજમેન્ટ વગર, સંચાલન વગર કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું શક્ય નથી. એન્ડ દેટ ઇઝ વાય મેનેજમેન્ટ ઇઝ વેરી વેરી ક્રુશિયલ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ, નોટ ઓનલી ટુડે બટ સિન્સ ધ સિવિલાઇઝેશન ઓફ ધી હ્યુમન બિંગ. આપણા બહુ શરૂઆત આદિમાનવ કાળથી લઈને આજ સુધી એક યા બીજી રીતે આપણે મેનેજમેન્ટ સાથે સંકળાયેલા છીએ. નાઉ ઇન ધીસ સેમિસ્ટર વી વિલ એક્વેન્ટ ourselves with the basics of management which you have almost studied in 11th and 12th standard under the subject of organization of commerce. તમને મેં હમણાં જ વાત કરી કે ઓસી જેવા સબ્જેક્ટની અંદર તમે લગભગ મેનેજમેન્ટનું એક આઉટલાઇન જોઈ લીધી છે. બેઝિક્સ મેનેજમેન્ટના તમને આઈડિયા હોય, જેમ કે મેનેજમેન્ટ શું છે, સંચાલન શું છે. તો મેનેજમેન્ટને આપણે સિમ્પલી એક્સપ્લેન કરવું તો ઇટ ઇઝ થિંગ્સ ડન થ્રુ અધર્સ. બીજા દ્વારા કામ લેવામાં આવે એને મેનેજમેન્ટ કહેવાય, રાઈટ? મેનેજમેન્ટની પ્રક્રિયા શું, પ્રોસેસ શું? તો પોસ્ટ કોબ આપણને ઘણા બધાને યાદ હોય કે પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ વગેરે વગેરે. તો આ જ વસ્તુને આપણે ડેપ્થમાં પણ એક જુદા પરસેપ્શનથી સમજશું. તો એક પછી એક યુનિટ એવા આવતા જશે કે જેમાં આપણે આ મેનેજમેન્ટને વધારે સારી રીતે, વધારે ક્લિયરલી ને વધારે ડેપ્થમાં સમજી શકશું. એન્ડ દેટ ઇઝ ધ સબ્જેક્ટ ઓફ BOM, right? So this subject will give you a brief outline of how the management can be implemented એટલે અમલમાં મૂકવું from a very small unit to the largest organization to achieve the predetermined goals. કોઈ પણ વ્યાપારનો, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન, કોઈ પણ સંસ્થા હોય એના અમુક એઇમ્સ હોય, એના અમુક ધ્યેય હોય, એના અમુક ગોલ્સ હોય, એને અચીવ કરવા હોય. મે બી પ્રોફિટ મેક્સિમાઇઝેશન હોય, પ્રોફિટ કેવી રીતે વધારવું, કેવી રીતે સેલ્સ વધારવું, કેવી રીતે યુનિટને આપણે પ્રોગ્રેસ, ડેવલપમેન્ટ દેવું. તો એવા બધા ધ્યેયને તમારે પાર પાડવા છે અથવા ધ્યેયને મેળવવા છે. તો એ મેનેજમેન્ટને અમલમાં મૂક્યા વગર શક્ય જ નથી. અને એટલા માટે જ મેનેજમેન્ટ, તમે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, નાનામાં નાનું હોય કે મોટામાં મોટું ફોર્મ હોય, તમે ઓર્ગેનાઇઝેશનને ચલાવવું છે તો મેનેજમેન્ટના પૈડાઓ જોઈએ છે. ઓન ધ વ્હીલ્સ ઓફ મેનેજમેન્ટ ઓનલી યુ કેન રન ધ બિઝનેસ એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી વેરી ક્રુશિયલ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ સબ્જેક્ટ હિયર. Okay, now before starting the syllabus of business organization and management, let me recite you a short story. હવે મેનેજમેન્ટને ઓફિશિયલી આપણા સિલેબસને હું આ લેક્ચરમાં ઇન્ટ્રોડ્યુસ નથી કરતી. હું નાની એવી વાર્તા તમારી સાથે શેર કરું છું અને એ સ્ટોરી દ્વારા વોટ વી આર ટ્રાઇંગ ટુ અન્ડરસ્ટેન્ડ ઇઝ વાય ઇટ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ અને મેનેજમેન્ટ શું છે ને શું કામ એની આટલી જરૂરિયાત છે કે જેના લીધે તમે કોમર્સના સ્ટુડન્ટ્સ હોવા છતાં પણ આપણે એક મેનેજમેન્ટ કમ્પલસરી સબ્જેક્ટ તરીકે ભણીએ છીએ. તો એક નાનકડી એવી સ્ટોરી, મેની ઓફ યુ મસ્ટ હેવ હર્ડ ધીસ સ્ટોરી ઇન યોર ચાઇલ્ડહુડ. પણ એ સ્ટોરીને આપણે એક સરસ રીતે, એક જુદા પર્સપેક્ટિવથી, એક જુદા વ્યૂ પોઈન્ટથી વી આર ગોઈંગ ટુ ચેક ઇટ આઉટ. આપણે આખો જુદા જ દ્રષ્ટિકોણથી એને સમજવાની અને એને સાંભળવાની ટ્રાય કરશું. સો લેટ મી રિસાઇટ યુ વિથ અ નાઇસ સ્ટોરી હિયર. Many of you must have heard it. The story is about Akbar and Birbal. I know અકબર અને બિરબલનું નામ આવે એટલે આપણને એક સરસ મજાના એક ફ્રેન્ડશિપનો આઈડિયા આવે. એક બહુ જ સક્ષમ રાજા છે અને એનો એક બહુ જ માનીતો એવો મંત્રી છે. એવી એક સ્ટોરી યાદ આવે. અને બિરબલ એટલે વિઝડમનો ખજાનો, રાઈટ? ધ વાઇઝેસ્ટ મેન દેટ વી નો ઓન ધ અર્થ. And one of the wisest men we know on the earth was considered as Birbal. એટલે આપણને અકબર બિરબલની વાર્તામાં હંમેશા મજા આવતી હોય છે. સો I thought let me just have this particular story, short story to make the
introduction of this subject of management. So you must have heard this story related to 3 questions being asked by Akbar to Birbal, right? And he very nicely answers them. બિરબલ બહુ જ સરસ રીતે આ ત્રણેય જે પ્રશ્ન એને પૂછાયેલા છે એના જવાબ આપે છે, બહુ જ વિટીલી આપે છે, બહુ જ વિઝડમથી, બહુ જ ડાપણથી એ આ જવાબો આપે છે. અને એ જવાબોના આધારે આપણે મેનેજમેન્ટના દૃષ્ટિકોણથી સમજવાની ટ્રાય કરશું. સો ધ સેમ સ્ટોરી આઈ એમ ગોઈંગ ટુ નરેટ વિથ ધ ડિફરન્ટ લેસન્સ લર્ન રિલેટેડ ટુ management in the slides to come. Let us see what is this all about. Alright, so here is the name of the story, that is 3 questions to Birbal. 3 પ્રશ્નો જે બિરબલને પૂછાયા છે એવા. Right? Okay. Now, we all know that Akbar was very fond of Birbal. અકબર રાજાને બિરબલ માટે બહુ જ પ્રેમ અને આદર હતો અને એ લોકોની બેયની દોસ્તી પણ બહુ જ પ્રખ્યાત છે. રાઈટ, ધ કોર્ટયાર્ડ્સ વેર વેરી જેલસ ઓફ ધીસ ફેસિનેશન ઓફ કિંગ ટુવર્ડ્સ બિરબલ. હવે કોર્ટયાર્ડ્સ એટલે જે સભાસદ હોય અથવા તો જે મંત્રીઓ હોય, જે અકબરના જે સભામાં જે મંત્રીઓ હતા એ લોકોને બહુ જ જેલસી ફીલ થતી, બહુ જ ઈર્ષા આવતી હંમેશા બિરબલની, કારણ કે અકબર રાજાને એક બિરબલ તરફ બહુ જ અટેચમેન્ટ હતું. રાઈટ, નાઉ ધીસ કોર્ટિયર્સ wanted to grab Birbal's position all the time. આ જે સભાસદ હતા અથવા તો મંત્રીઓ હતા એને બિરબલની જે પોઝિશન હતી એ છીનવી લેવામાં બહુ રસ હતો અને એ લોકોને બહુ જેલસી થતી કે હાઉ કમ બિરબલ ઇઝ સો વેરી ફેવરિટ ઓફ અકબર રાજા. રાઈટ, સો that's the story all about. Now what happens, one day Akbar praised Birbal in front of everyone. This made one courtier very angry and he said that the king praised Birbal very unjustly. That means એક દિવસ અકબર રાજાએ બિરબલની બધા સામે ખૂબ વખાણ કર્યા. એટલે એમાંનો જે એક મંત્રી હતો એને ખૂબ જ ગુસ્સો આવ્યો, કારણ કે એને એવું થયું કે આ રાજા તો અકબર રાજા તો આખો વખત બિરબલના સાવ ખોટા વખાણ કરતા હોય છે. સો he challenged that if Birbal could answer 3 of his questions, he would accept the fact that Birbal was intelligent enough, and this was the challenge. એટલે એક કોર્ટિયરે, એક જે મંત્રી હતો એને થયું કે હું બિરબલને 3 પ્રશ્નો પૂછીશ, અથવા તો મારા વતી અકબર રાજા બિરબલને 3 ક્વેશ્ચન્સ પૂછશે અને એ ત્રણેયના જો બિરબલ બરાબર આન્સર આપશે તો જ હું એને ઇન્ટેલિજન્ટ સમજીશ, નહીં તો એને આ સભા છોડીને જતા રહેવાનું રહેશે. હવે અકબર વોઝ ઓલવેઝ રેડી એઝ ધ કિંગ વોઝ ઓલવેઝ હુ વોન્ટેડ ટુ ટેસ્ટ બિરબલ્સ વિટ. એને બહુ મજા આવતી અકબરને હંમેશા બિરબલની જે વિઝડમ છે, જેનું ડાપણ છે, એને ચકાસવાની હંમેશા બહુ જ મજા આવતી. સો હી વોઝ ઓલમોસ્ટ ઓલવેઝ રેડી કે લાવો ચાલો એમને કાંઈ પ્રશ્નો પૂછવાના છે અથવા એમને ટેસ્ટ કરવાનો છે બિરબલને, તો હી ઇઝ ઓલવેઝ રેડી. સો હી એગ્રીડ ટુ ઇટ વેરી ઇઝીલી. એટલે અકબરે કીધું કે કાંઈ વાંધો નહીં, એવું જ પ્રૂવ કરવું છે ને કે બિરબલ ઇન્ટેલિજન્ટ છે કે નહીં આ 3 પ્રશ્નો દ્વારા, તો આપણે કરશું. રાઈટ, સો what happens is immediately Akbar asked Birbal the 3 questions and informed him that if he couldn't answer them, then he would have to resign as chief minister. રાઈટ, એને અકબરે તરત જ વાત મૂકી દીધી. જેવા પેલા મંત્રીએ કીધું કે રાજા તમે 3 પ્રશ્નો પૂછો અને જો આ 3 પ્રશ્ન બિરબલ બરાબર રીતે જવાબ નથી આપી શકતા તો એમને પોતાનું ચીફ મિનિસ્ટરનું જે પોઝિશન છે એ છોડી દેવાની રહેશે. અકબર ન્યૂ સમવેર ઓર ધી અધર એટ ધ બેક ઓફ ધ માઇન્ડ કે બિરબલ બહુ જ સમજદાર, બહુ જ ડાપણવાળો વ્યક્તિ છે, એટલે એને આ પ્રશ્નોના જવાબ દેતા જરાય વાર નહીં લાગે. એનીવેઝ, નાઉ હી સ્ટાર્ટેડ આસ્કિંગ ધ ક્વેશ્ચન. એને 3 ક્વેશ્ચન મંત્રીએ અકબરને કીધા અને અકબરે પછી બિરબલ સામે રજૂ કર્યા. ફર્સ્ટ ક્વેશ્ચન વોઝ હાઉ મેની સ્ટાર્સ આર દેર ઇન સ્કાય. હવે આ તો કેવો પ્રશ્ન કે કેટલા સ્ટાર્સ છે સ્કાયમાં. રાઈટ, નેક્સ્ટ વેર ઇઝ ધ સેન્ટર ઓફ ધ અર્થ. અર્થનો મધ્ય બિંદુ કોણ અથવા તો ક્યાં છે. અને થર્ડ, હાઉ મેની મેન એન્ડ વુમેન આર દેર ઇન ધ વર્લ્ડ. કેટલા સ્ત્રી અને કેટલા પુરુષો છે આખા વર્લ્ડની અંદર. આ ત્રણેય વસ્તુ, આ ત્રણેય ક્વેશ્ચનના જવાબ કોને આપવાના હતા? બિરબલે. નાવ વોટ હેપન્ડ વોઝ બિરબલ વોઝ વેરી ક્વિક. એ તો બહુ જ એની
બુદ્ધિમત્તા માટે હંમેશા વખણાય છે, એટલે હી વોઝ વેરી ક્વિક. સો એને એવું વિચાર્યું કે ઓકે, ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર હું આવી રીતે આપું. તો બિરબલ બ્રોટ અ હેરી ship and said, "There are as many stars in the sky as there is hair on the ship's body. My friend, the courtier is welcome to count them if he likes." That means બિરબલ એવો જવાબ આપ્યો કે ભાઈ મારે આનો પ્રશ્નનો જવાબ દેવો છે, તો એ શું લઈ આવ્યો? એક ઘેટાને ઉપાડીને સભામાં લઈને આવ્યા અને એને કીધું કે આ ઘેટાના જેટલા રૂવાડા છે અથવા તો જેટલા વાળ છે આ ઘેટા ઉપર, એ જો પેલો મંત્રી કાઉન્ટ કરીને આપે તો એટલા જ એક્ઝેક્ટ સ્ટાર્સ સ્કાયમાં છે. હવે આ તો અશક્ય જ વસ્તુ છે, પણ છતાં એનો જવાબ સાચો હતો. પછી બીજો ક્વેશ્ચનનો જવાબ એને દેવાનો થયો. તો હી આન્સર્ડ સેકન્ડ ક્વેશ્ચન લાઈક ધીસ, that Birbal marked a couple of lines on the floor and bore an iron rod in it and said, "This is the center of the earth and the courtier may measure it himself if he has any doubts." હવે બીજો પ્રશ્ન શું હતો? તો કે તમારે શું કહેવાનું હતું? સેન્ટર ક્યાં છે? અર્થનું, પૃથ્વીનું મધ્યબિંદુ ક્યાં છે? તો વોટ હી ડીડ, બિરબલે રેન્ડમલી એક ફ્લોર ઉપર 3-4 કાણા કરીને એમાં રોડ ઘુસાડી દીધા. રોડ એટલે સળિયા, રાઈટ? એ અંદર ફિક્સ કરી અને પછી કોર્ટયાર્ડને કીધું કે ઓકે, તમે હવે આવો અને મને કહો કે તમને આમાં કાંઈ શંકા છે કે આ જ મધ્યબિંદુ છે અર્થનો, તો તમે મને કહો. નાઉ ધીસ વોઝ અગેન અ બિગ ક્વેરી ફોર ધ કોર્ટયાર્ડ, રાઈટ? જે મંત્રી હતો એ તો મૂંઝાણો કે ઓ ભાઈ આમાં તો કેવી રીતે, એને પોતાને નથી ખબર કે મધ્યબિંદુ ક્યાં છે, તો એ આને કેવી રીતે ખોટો પાડશે, રાઈટ? નાઉ very wisely answered the third question also. Now in the third question, Birbal said, "Counting the exact number of men and women in the world would be a big problem, as there are some creatures like this courtier friend who cannot easily be classified as either. Therefore, if all people like him are killed, then and only then one count of the exact number of men and women can be found out." That means third question નો આન્સર એમને શું આપ્યો કે એમને એવું કીધું કે ભાઈ આ બહુ અઘરો પ્રશ્ન છે, કેટલા પુરુષો ને કેટલા સ્ત્રી આ બ્રહ્માંડમાં છે અથવા આ અર્થ ઉપર છે એ તો શોધવું બહુ જ ડિફિકલ્ટ છે. પણ આ જે કોર્ટયાર્ડ છે અથવા તો જે મંત્રી છે એના જેવા લોકો કે ન એ મેનમાં આવે છે ન વુમનમાં આવે છે, કંઈક બીજી જ કેટેગરી, એ જે કંઈક ક્રીચર જ જુદા છે, એવા ક્રીચર્સને આપણે મારી નાખીએ તો આપણને, એવા તો કેટલાય ક્રીચર્સ છે, એવા તો કેટલાય જીવ છે, જો એને આપણે મારી નાખીએ તો આપણને એક્ઝેક્ટ ફિગર ખબર પડી જાય મેન એન્ડ વુમનનો. હવે આ સાંભળીને પેલો જે મંત્રી હતો એ તો ગભરાઈ ગયો કે ખરેખર જો અકબર રાજા મને મારવાનો હુકમ કરી દેશે તો હું તો બચીશ જ નહીં. That is how he answered these 3 questions. So very wittily Birbal answers the 3 questions. બહુ સરસ રીતે એને બહુ જ એની બુદ્ધિમત્તા વાપરી, પ્રેઝન્સ ઓફ માઇન્ડ વાપરી અને એની બરાબર બૌદ્ધિક શક્તિનો ઉપયોગ કરીને, એનો વિઝડમનો ઉપયોગ કરી, ડાપણનો ઉપયોગ કરીને આ 3 અઘરામાં અઘરા સવાલનો બહુ સરળતાથી બહુ જ સરસ રીતે જવાબ આપ્યો. એટલે રાજા એના પર ખૂબ ખુશ થઈ ગયા અને બિરબલને ઇનામ આપ્યું અને પેલા મંત્રીને રવાના કરી દીધો. Right? Now, let us try to understand these answers in the light of management. હવે આ તો થઈ વાર્તાની દ્રષ્ટિએ વાત, બરાબર? પણ હવે આપણે શું શીખ્યા આમાંથી, આપણે મેનેજમેન્ટ શું શીખ્યા એની વાત હું અહીંયા અમુક પોઈન્ટ્સ સાથે આ લેક્ચરને પૂરું કરીશ કે આ પોઈન્ટ્સ જો આપણે સમજીએ, આ વસ્તુને આપણે જુદી રીતે જો શીખવાની ટ્રાય કરીએ તો આપણા માટે કોઈ પણ સિચ્યુએશન છે ડિફિકલ્ટ થાય નહીં. જો આપણી અંદર મેનેજમેન્ટના ફંડામેન્ટલ્સ અથવા મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સ જો આપણે અપનાવીએ અને સમજીને એને વાપરીએ તો. Now, today we live in the totally dynamic world in which the situations very rapidly change. આપણી પરિસ્થિતિ છે એ રોજ બદલાતી હોય છે, રોજે રોજ કાંઈક જુદી જ પરિસ્થિતિમાં આપણે ઊભા હોઈએ છીએ અને ત્યારે જો આપણે બહુ ડાયનેમિક એટલે કે ખૂબ ચેન્જિંગલી અને ખૂબ જ તત્પરતાથી કામ ન કરીએ તો આપણે એમાં સર્વાઈવ કરી શકીએ નહીં. સો મેનેજર ઓફ એની ઓર્ગેનાઇઝેશન ફેસીસ ધ ક્રિટિકલ સિચ્યુએશન ઓલમોસ્ટ એવરી ડે. તો આપણે એક સામાન્ય વ્યક્તિ હોવા છતાં આપણે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. તો એક મેનેજર હોય ફર્મનો તો એને તો કેટલીય વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે,
રાઈટ. એન ઇઝ પોસ્ટ, એને હંમેશા કોઈ અજાણ્યું, અનફોર્સીન એટલે ન જોયું હોય એવું, અથવા તો કોઈ પણ એવી વિષમ પરિસ્થિતિમાં મુકાઈ જતો હોય છે. ઇટ મે બી ફ્રોમ હિઝ સુપિરિયર્સ, એના સુપિરિયર્સ કંઈક એવા ઓર્ડર્સ કરે કે બોસ એવા ઓર્ડર કરે તો એવી ખરાબ પરિસ્થિતિમાં મુકાઈ જાય, અથવા તો કસ્ટમર્સના એવી ડિમાન્ડ હોય તો એ ખરાબ પરિસ્થિતિમાં મુકાઈ જાય. હવે એ પરિસ્થિતિમાંથી એને બહાર કોણ લઈ આવશે? જીવાદોરી કઈ? તો કે એના જે શીખેલા મેનેજમેન્ટના ફંડામેન્ટલ્સ છે એને કેટલું સારી રીતે મેનેજમેન્ટ કરતા આવડે છે, એના આધારે એ કોઈ પણ ખરાબ પરિસ્થિતિમાંથી એ સોલ્યુશન કાઢીને બહાર આવી શકશે. એ શીખ આપણને આ જે સ્ટોરી છે એમાંથી મળે છે. સો ઇન ધીસ સ્ટોરી અકબર આસ્ક્ડ impractical questions to Birbal, but Birbal, without getting frustrated, without getting annoyed or disheartened, answers all the questions with his wit. રાઈટ, વી હેવ સીન કે અકબરે બહુ જ ઇમ્પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ પૂછેલા છે. તો આ અકબરના ક્વેશ્ચન નહોતા, મંત્રીના હતા. હવે સ્ટાર્સ કેટલા છે સ્કાયમાં એ કોઈ પ્રશ્ન છે? કેટલો ઇમ્પ્રેક્ટિકલ છે. આપણે કોઈ પણ ઇનફેક્ટ કોઈની પણ તાકાત નથી આ સ્ટાર્સને ગણી શકવાની. આવા 3 ક્વેશ્ચન્સ એવા પૂછેલા છે કે જેમાં ખરેખર વિચારો તો એ બહુ જ ઇમ્પ્રેક્ટિકલ છે, બિલકુલ વાસ્તવિક નથી, બિલકુલ આપણે એના સાચા જવાબો ક્યારે આપી શકીએ નહીં. પણ છતાંય બિરબલ વોઝ નોઈંગ ધીસ કે આ ક્વેશ્ચન સાવ ઇરેલેવન્ટ છે, છતાં હી આન્સર્ડ ઇટ વિધાઉટ એની ફ્રસ્ટ્રેશન, કંઈ પણ ઉદ્વેગ વગર, કોઈ પણ ટાઈપનું ગુસ્સા વગર, અને બિલકુલ પોતાનો કોન્ફિડન્સ ગુમાવ્યા વગર એને બહુ જ સરસ રીતે પોતાના વિઝડમથી, પોતાના ડાપણથી બહુ જ સરસ રીતે આ જવાબ આપીને ઉલટાના મંત્રીને જ મુસીબતમાં મૂકી દે છે. તો એવી જ રીતે કોઈ પણ મેનેજર હોય તો એને પણ કોઈ પણ સિચ્યુએશનની અંદર પોતાની બુદ્ધિમત્તા વાપરી, પોતાની પ્રેઝન્સ ઓફ માઇન્ડ વાપરી, સમય સૂચકતા વાપરીને જો એ બરાબર મેનેજમેન્ટનો ઉપયોગ કરે તો એ સારામાં સારી રીતે એ સિચ્યુએશનમાંથી બહાર આવી શકે છે. સો મોરઓવર Birbal demonstrated the correct attitude and presence of mind with the complete justification. This is very important. આપણે શું કામ આ વાર્તા લીધી છે? તો આમાંથી આપણને એ શીખવા મળે છે કે બિરબલે ડેમોન્સ્ટ્રેટ કર્યું, એક્ઝામ્પલ આપીને સમજાવ્યું, બિલકુલ સમય સૂચકતા ગુમાવ્યા વગર, પ્રેઝન્સ ઓફ માઇન્ડ ગુમાવ્યા વગર, ખૂબ જસ્ટિફિકેશનથી, ન્યાયપૂર્વક બધી જ વસ્તુના બહુ સેટિસ્ફેક્ટરી આન્સર્સ આપ્યા. એન્ડ દેટ શુડ બી ધ કેસ ફોર ઓલ ધ મેનેજર્સ ઓલ્સો. This phenomenon shows there is always a way to handle unpredictable situation. આ આપણને શીખવે છે, આપણને સમજાવે છે આ વાર્તા કે કોઈ પણ પરિસ્થિતિ ગમે તેટલી અજાણી હોય અથવા અનપ્રિડિક્ટેબલ હોય, ધારી ન હોય એવી હોય, તો પણ એ સિચ્યુએશનને તમે સારામાં સારી રીતે હેન્ડલ કરી શકો છો જો તમે પ્રેઝન્સ ઓફ માઇન્ડ વાપરો. હવે શું કરવું એનો જો તમને આઈડિયા હોય અને મેનેજમેન્ટને શીખવાથી, એના પ્રિન્સિપલ્સને અપનાવવાથી જ કરી શકાય છે. સો ઇફ યુ આર અવેર અબાઉટ દેટ, then you can do or you can tackle the problems very easily. Now every problem has a solution, provided that one should be aware and awake to solve with the right attitude that is desired to be demonstrated at that point of time. That means દરેક સોલ્યુશનના જે પ્રોબ્લેમ હોય તો એની સાથે એનું સોલ્યુશન હોય જ, પણ આપણે એના માટે પૂરા જાગૃત હોઈએ અને સાચા એટીટ્યૂડ દ્વારા, સાચા વર્તણૂક દ્વારા જો આપણે એને સોર્ટ આઉટ કરીએ તો આપણે ડેફિનેટલી ગમે તેટલી ખરાબ પરિસ્થિતિમાંથી બહાર આવી શકશું. નાઉ ધીઝ લેસન્સ કેન બી લર્ન્ટ વિથ ધ નોલેજ ઓફ મેનેજમેન્ટ. આવા લેસન્સ, આવા ખૂબ જ લાઈફ લર્નિંગ લેસન્સ છે એ બધા આપણે મેનેજમેન્ટ દ્વારા અથવા મેનેજમેન્ટને સમજીએ, એને શીખીએ, તેમાંથી સમજી અને એનો ઉપયોગ કરી શકીએ છીએ. જેટલું મેનેજર્સ માટે, કોઈ પણ ઓર્ગેનાઇઝેશનને, કોઈ પણ બિઝનેસને ચલાવવા માટે મેનેજમેન્ટની જરૂરિયાત છે, આઈ રિપીટ, એટલું જ જો આપણે શીખીએ તો આપણી લાઈફમાં પણ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને એ આપણને એક ખૂબ જ મેટિક્યુલસ બનાવે છે, ખૂબ મેથોડિકલ બનાવે છે, પ્રેઝન્સ ઓફ માઇન્ડ વાપરતા શીખવે છે, કરેક્ટ એટીટ્યૂડ વાપરતા શીખવે છે, રાઈટ. ડેમોન્સ્ટ્રેશન, એક્ઝામ્પલ્સ આપીને આપણે વસ્તુઓને સમજાવી શકીએ, એ બધી જ વસ્તુ આપણે કરી શકીએ છીએ અને વિકટમાં વિકટ પરિસ્થિતિમાંથી બહાર આવી શકાય છે. એટલે આ વાર્તા આજે લેવાનો મારો આ હેતુ એ હતો કે you can be aware, you can come to know that management is not theory subject only. ખાલી થિયરી છે અને એમાં તો બહુ બધું લખવું પડે ને બહુ બધું સમજવું પડે એવું નથી, પણ તમે જે વસ્તુને સમજો છો તો તમે એને બહુ પ્રેક્ટિકલી તમે એને ઇમ્પ્લિમેન્ટ, અમલમાં પણ મૂકી શકો છો, લાઈફમાં પણ, તમારા જે પ્રોફેશન હોય એમાં પણ, જીવનમાં પણ તમે બહુ જ સરસ રીતે, સરળતાથી તમે એને સમજી અને અમલમાં મૂકીને તમે જીવનને સરસ બનાવી
બનાવી શકો છો. એન્ડ ઇન ફ્યુચર ઇફ યુ આર ગોઈંગ ટુ બી સમવેર વર્કિંગ ઇન એન ઓર્ગેનાઇઝેશન એન્ડ યુ આર એટ અ ગુડ પોસ્ટ, તો તમે મેનેજમેન્ટ બરાબર શીખ્યા હશો અને તમે ઇન્કલ્કેટ કરેલું હશે તમારી અંદર, તો તમે યુ વિલ બી એબલ ટુ ગેટ ધ આન્સર્સ ટુ વોટ્સ એવર પ્રોબ્લેમ્સ યુ આર પોઝડ વિથ. સો બિકોઝ ધીસ ઇઝ સો વેરી ઇમ્પોર્ટન્ટ, એટલા માટે આપણે મેનેજમેન્ટ એઝ અ સબ્જેક્ટ, કમ્પલસરી સબ્જેક્ટ તમારા BCOM SEM 1માં ભણવાના છે, રાઈટ. સો હિયર આઈ એમ એન્ડિંગ અપ ધીસ સેશન. This was just the subjective session. મેનેજમેન્ટ શું છે, મેનેજમેન્ટનો ઉપયોગ કેવી રીતે થાય વગેરે વગેરે, બહુ જ સિમ્પલ વાત આપણે એક વાર્તા સાથે અહીંયા જાણી છે, રાઈટ. ઇન ધ નેક્સ્ટ સેશન્સ ટુ કમ આઈ વિલ ટેક અપ વિથ ધ એકચ્યુઅલ સિલેબસ. હું તમને સિલેબસની વાત કરીશ, તમારી જે ક્યાંથી તમે આ સિલેબસ જોઈ શકશો, લઈ શકશો, એના વિશેની વિગત છે એ હું તમને નેક્સ્ટ સેશન્સમાં આપીશ. So I wish that you have enjoyed the lecture, and if you have not understood anything, go for the lecture one more time. ફરીથી એક વખત શાંતિથી સાંભળવાનું, બુક અને પેનમાં નોટ ડાઉન કરતા જાઓ શું વાત કરવામાં આવી છે, સો દેટ તમને ખબર પડે કે એ લેક્ચરના અંતે યુ કમ ટુ નો દેટ ઓકે this things we have learned out. I hope you have enjoyed the session. We will soon meet for the next session. By that time you take care of yourselves, and goodbye from my side. I, Kunjan Joshi, signing off. Thank you. Thank you very much.